વણકબારા મુકામે રેન્જર ગ્રુપ તરફથી વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 16 ટીમે ભાગ લીધો હતો. રામબાણ ટીમના આયોજક રામજીભાઈ બામણિયાએ જિલ્લા પંચાયત સભ્યની ટીમ રામબાણ ઉતારેલ, જેમાં દરેક ટીમને હરાવી અને ફાઇનલ પ્રવેશ કર્યો હતો. જેમાં ગત રાત્રે તારીખ 13/12/2020ના રાત્રિના 8:30 કલાકે ફાઇનલ મેચ રમવામાં આવી. ફાઇનલ મેચ દરમિયાન મુખ્ય મહેમાન તરીકે દીવ જિલ્લા પંચાયત પ્રમુખ અમૃતાબેન અમૃતલાલ એ હાજરી આપી હતી તથા સાઉદવાડી ગામના સરપંચ શ્રી શંકરભાઈ બારિયા, ઉપપ્રમુખ સરપંચ શ્રી શશિકાંતભાઈ સોલંકી અને વણકબારા ગામના ઉપપ્રમુખ સરપંચ શ્રી નરસિંહભાઈ તથા જિલ્લા પંચાયત સભ્ય શ્રી રામજીભાઈ બામણિયા અમૃતલાલ ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ મેચમાં રામબાણ અને રેન્જર ટીમ બંને વચ્ચે મુકાબલો થયેલ, જેમાં રામબાણ ટીમ વિજેતા થયેલ અને રેન્જર ટીમનો પરાજય થયેલ. રામબાણ ટીમના હોનહાર ખેલાડી દીપેશભાઈ બામણિયાની સર્વિસ પંચ અને વિવેકભાઈ બારિયાને સ્મેરસની સામે રેન્જર ટીમને હારનો સામનો કરવો પડ્યો અને સાથે ખેલાડી જયંત બામણિયા, શૈલેષ રાઠોડ, રાજેશ પુનિત અને રોહન અને સારો એવો દેખાવ કરેલ અને રામબાણ ટીમનો કોચ તરીકે સારી એવી કામગીરી હાથ ધરી હતી મહેશભાઈ સિકોતરિયાએ.